केशोद તાલુકાના અજબ રાણીપરા ગામે વીજળી પડવાનો બનાવ સામે આવી રહ્યો છે। અજબ ગામે મકાનમાં વીજળી પડતા મકાનના સ્લેબમાં તિરાડ પડી, જ્યારે રાણીપરા ગામની સીમા ખેતરમાં વીજળી પડતા ખેત મજૂરી કરતા 15 થી વધુ લોકોને કેશોદની સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે। અજબ ગામે મકાનમાં વીજળી પડતા મકાનના સ્લેબમાં તિરાડ પડી, જ્યારે રીંગણપરા ગામની સીમા ખેતરમાં વીજળી પડતા ખેત મજૂરી કરતા 15 થી વધુ લોકોને કેશોદની સિવિલ હોસ્પિટલે સારવાર અર્થે ખસેડાયા। કેશોદ તાલુકામાં સવારથી વાતાવરણમાં બદલાવ થતાં વરસાદી માહોલ સર્જાયો હતો। સવારે 9 વાગ્યાથી ગાજવીજ સાથે ધીમીધારે મેઘ સવારી શરૂ થઈ હતી, ત્યારે બપોરના સમયે કેશોદ તાલુકાના અજાબ ગામે મકાનમાં વીજળી પડતા મકાનના સ્લેબમાં તિરાડો પડી હતી। જ્યારે રાણીપરા ગામે ખેતરમાં વીજળી પડી હતી, તે સમયે દિનેશભાઈ મેડાના ખેતરમાં ખેત મજૂરી કરતા આશરે 20 જેટલા લોકોને વીજળી પડવાથી બેભાન અવસ્થા જેવી સ્થિતિ સર્જાતા તાત્કાલિક કેશોદની સિવિલ હોસ્પિટલ સારવાર અર્થે ખસેડાયા હતા। સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી। કેશોદ સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડાયેલા 15થી વધુ લોકોને સારવાર દરમિયાન સિવિલ હોસ્પિટલની બેદરકારી પણ જોવા મળી હતી। સિવિલ હોસ્પિટલમાં એક બેડમાં બે બે દર્દીઓને સારવાર અપાતી ઘટના કેમેરામાં કેદ થઈ છે, ત્યારે સોશિયલ ડિસ્ટન્સનો ભંગ પણ માની શકાય અને માત્ર 15 જેટલા દર્દીઓની સારવારમાં જો કોઈ એક બેડમાં બે બે દર્દીઓને સારવાર આપવામાં આવતી હોય તો વધુ રોગચાળો કે કોઈ મોટી ઘટના બને ત્યારે દર્દીઓની સારવાર સમયે શું પરિસ્થિતિનું નિર્માણ થાય તે પણ એક ચર્ચાનો વિષય છે। ગોવિંદ હડિયા, જેડેસ્ટી, કેશોદ।